અને એમ સમજો કે સવારના નાસ્તાથી લઈને બપોરના લંચ સુધી આ જગ્યાએ ભીડ હોય છે. અને આ છે ચટણી, આ લસણની ચટણી છે. એ લસણની ચટણી છે, મેન ચટણી છે અમારે. અચ્છા, હા, ચટણી છે તો જ ધંધો છે આ અમારો. અચ્છા, એવું ને કોઈ ખાવા નહીં આવતા. રોજની 10 થી 15 કિલો ચટણી વપરાઈએ. 15 કિલો? એની પહેલા મેં મેડિકલ લાઈનમાં હતો. મેડિકલ લાઈનમાં? હા, લેબમાં. ઓકે, તો એ છોડીને પછી આ ચાલુ કર્યું? હા, એ છોડીને આ ચાલુ કર્યું. એનું કોઈ રીઝન? એમાં સેલરી બેઝ બહુ ઓછો હતો, ફ્યુચર કંઈ દેખાતું નહોતું. અચ્છા, એટલે પછી હું કોઈ ફૂડની લાઈનમાં જઈએ, પોતાનું કંઈક કરીએ. પોતાનું કંઈ કરીએ. વડાપાઉંમાં એક જ વેરાયટી કે બીજી કંઈ રાખી છે? હા, રાખી. કયા કયા? સાદા, બટર, ચીઝ, મસાલા, મેયોનીઝ. ઓકે. અને જે ઉપરથી ઓલા વટાણા નાખે છે ને એની મજા થોડા કડક લાગે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે હું છું બરોડાથી 40 કિલોમીટર દૂર ડભોઈમાં. અને આ ડભોઈથી ને આગળ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે 60 કિલોમીટર દૂર, એની એક્ઝેક્ટ વચ્ચે ડભોઈમાં આવ્યા છે. અને ત્યાં આગળ ભાઈ ભાઈ સેવ ઉસળ ઘણા વર્ષથી ફેમસ છે. અને એમ સમજો કે સવારના નાસ્તાથી લઈને બપોરના લંચ સુધી આ જગ્યાએ ભીડ હોય છે. અને લોકો ઘણા નાસ્તો કરતા હોય છે, ઘણા જમવાનું તરીકે અહીંયા આવતા હોય છે. એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય કરણભાઈ? આ સિવિલ કોર્ટની બાજુમાં ગાયત્રી મંદિરની સામે. ઓકે, ડભોઈ. ઓકે. હવે જાજી વાર નહીં કરીએ, અંદર એમના ઓનર છે ચિરાગભાઈ, એની સાથે વાત કરીએ અને ટેસ્ટમાં કેવું છે એ તમને આગળ જઈને બતાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો ચિરાગભાઈ? બસ મજા. સાહેબનું નામ ચિરાગભાઈ છે. કેટલા વર્ષથી આપણને આ જગ્યાએ? 7 વર્ષ. ઓકે. એની પહેલાં મેં મેડિકલ લાઈનમાં હતો. મેડિકલ લાઈનમાં? હા, લેબમાં. ઓકે, તો એ છોડીને પછી આ ચાલુ કર્યું? હા, એ છોડીને આ ચાલુ કર્યું. એનું કોઈ રીઝન? એમાં સેલરી બેઝ બહુ ઓછો હતો, ફ્યુચર કંઈ દેખાતું નહોતું. અચ્છા, એટલે પછી હું કોઈ ફૂડની લાઈનમાં જઈએ, પોતાનું કંઈક કરીએ. પોતાનું કંઈ કરીએ. એટલે ટ્રાય કર્યો, સક્સેસ ગયા. સક્સેસ ગયા. ટાઈમિંગ શું હોય છે અત્યારે? ટાઈમિંગ સવારે 9 થી બપોરના 3. એક જ ટાઈમ હોય છે? એક જ ટાઈમ. અહીં જોઉં છું પાછળ ઘણા બધા લોકો અત્યારે નાસ્તો કરવા આવ્યા છે. હવે આ ટૂંકમાં જમવા આવતા હશે ને, લંચ કહી શકાય ને, બ્રેકફાસ્ટ આવે. લંચ હજુ 12:30 વાગે ને, હવે વધારે આવશે. જોબ કરતા આમાં સારું છે. આમાં સારું છે. અને આપણું પોતાનું કહેવાય. પોતાનું કહેવાય. હા હા. મિસળ જ રાખી છે કે બીજું કઈ હજી? બસ મિસળ અને સેવ તરી. સેવ તરી? ઓકે. અને આ રસો આપણે અનલિમિટેડ આપી છે? અનલિમિટેડ, 70 રૂપિયામાં અનલિમિટેડ. ઓકે. કોઈ બી મિસળ ખાવું હોય તો મિસળ પાઉં સાથે 70 રૂપિયા? 70 રૂપિયા. બરાબર ને? રસો અનલિમિટેડ છે, ચટણી અનલિમિટેડ, ડુંગળી પણ અનલિમિટેડ છે. અચ્છા. પાણી પણ ફ્રીમાં જ છે. ઓકે. આરોનું. ઓકે. જો આ સેવ તૈયાર થાય છે અને આ છે ચટણી, આ લસણની ચટણી છે? એ લસણની ચટણી છે, મેન ચટણી છે અમારે. અચ્છા. હા, ચટણી છે તો જ ધંધો છે આ અમારો. અચ્છા, એવું? ને કોઈ ખાવા નહીં આવતા. રોજની 10 થી 15 કિલો ચટણી વપરાઈએ. 15 કિલો? 15 કિલો. રવિવાર વધારે વપરાઈએ. હા હા. આ સેવ તરી બનાવું છું. ઓકે, સેવ તરી. લાલ મરચું. આ શું છે? બ્લેક પાવડર. બ્લેક પાવડર. ચાટ મસાલો તો રેડ ચાટ મસાલો. ઓકે. આ દહીં છે. હા. આ દાનાની ગ્રીન ચટણી છે. સિંગદાણા. દાના. સેવ તરીની શું કિંમત રહેશે? આની પ્લેટ 40. ઓકે. આની સાથે રસો અનલિમિટેડ. ઓકે. ભાવના એક્સ્ટ્રા. હા. અત્યારે પણ લીલી ડુંગળી મળી જાય છે? મળે ને, ભાવ રેટ વધી જાય પણ મળે. અચ્છા. અત્યારે 60 રૂપિયા 50 રૂપિયા રેટ ચાલે છે. હા. પણ મળી જાય. કેટલું કરું? જો અહીંયા એક કન્સેપ્ટ અલગ છે કે વટાણા છે ને અલગ રાખ્યા હોય. કોઈ બી મિસળની ડીશ બને ને તો વટાણા અલગથી નાખે. જો આ પાર્સલ થાય છે એની ઉપર પછી રસો ઉમેરે. પાર્સલ એટલા થાય છે. પાર્સલથી છાશની સુવિધા છે.
છાસ એકદમ પ્યોર છાસ. છાસના કેટલા લ્યો છો હિરણભાઈ? 10 રૂપિયા. ઓકે. લેબોરેટરીનો કોર્સ અલગ થતો હોય છે ને? હા, 10માં પછી BMLT કરવું પડે. અચ્છા. 2 વર્ષ કોર્સ કર્યો, પછી 3 વર્ષ જોબ કરી. 2015માં છોડી સ્ટાર્ટ કર્યું. રિક્સ લીધું હતું, નીકળી ગયા. સપોર્ટ ફેમિલી સપોર્ટ પૂરેપૂરો. સવાર 3:30 ઉઠી જ જવાનું. ઓહ, હજી આજની ડેટમાં ડેલી ઉઠવું પડે તો ભાઈ, કારણ કે મારી 2 બ્રાન્ચ છે, કા અને એક સેગવા. હા. તો ત્યાંનું પણ બનાવવાનું, અહીંયાનું પણ રેડી, અને ઘરેથી બનાવીને લાવું છું, અહીંયા નહીં બનાવતો. ઓકે. માલ પતે એટલે વાત ખતમ. પછી આ બપોર કેટલા વાગ્યા સુધી હોય આપણે? 3 મિનિમમ 3 વાગ્યા સુધીનું હોય છે. હા. ગ્રાહકી ઓછી હોય કોઈ દિવસ તો જાજી 1-2 કલાક હોય. હા, બરાબર. કલાક આગું પાછું થાય. પછી આ બીજા દિવસની તૈયારી ચાલુ કરી દેતા હશો પાછા? હા, 4 વાગ્યાનો પાછું સાંજે 4 વાગ્યાથી પાછો ઘરેથી ફોન આવી જાય કે શું થયું. શું નામ તમારું સાહેબ? પ્રણવ છે. પ્રણવભાઈ, તમારે કેટલો સમય થયો અહીંયા? 5 વર્ષ. 5 વર્ષ. ઓકે. વડાપાઉંમાં એક જ વેરાયટી કે બીજી કઈ રાખી છે? હા, રાખી. કયા? સાદા, બટર, ચીઝ, મસાલા, મેયોનીઝ. ઓકે. કિંમત શું છે રેગ્યુલર વડાપાઉંની? રેગ્યુલર વડાપાવ 15 રૂપિયા. ઓકે. અને ટાઈમિંગ? ટાઈમિંગ સવાર 8 થી 5. 8 થી 5. ઓકે. જો આ સેવ તરી છે, પછી બાજુમાંથી આ વડાપાવ આવ્યું છે. આ કયું છે વડાપાવ? ચીઝ મસાલા છે. એના કેટલા રૂપિયા? 35 રૂપિયાનું છે. મસાલા ચીઝ બન 35 રૂપિયા. આ સાદું વડાપાવ 15 રૂપિયા. 15 રૂપિયા. છાશના 10 રૂપિયા. આ 70 રૂપિયા. એની સાથે જો આ લસણ ચટણી છે અલગ સ્પેશિયલ, લીલી ડુંગળી છે, એની અંદર કાચી કેરી છે, આ બનનું પેકેટ છે, જોડે એક સેવ છે. જોડે એક સેવ છે, અને રસો અનલિમિટેડ છે. આમાં ઠલી નાખી ને બધું જ ઠાલી દેવાનું, મિક્સ કરી નાખું. હજુ ઉપર બ્લેક મરી પાવડર નાખો. ઓકે. પેલો ચાટ મસાલો. કયો છે? ચાટ મસાલો છે? હા, રેડ ચાટ મસાલો છે. મીઠું નાખો, લીંબુ. ઓકે. આ લીંબુ છે? હા, બસ. હવે તમારે ટેસ્ટ પૂરતું તીખું કરવું હોય તો ગ્રીન ચટણી બી છે ને લાલ ચટણી બી છે. અચ્છા. ઓકે. તરી? હા, તરી છે ને? હા, તરી ને ગ્રીન ચટણી બે. આ ડુંગળી ને કાચી કેરી? ડુંગળી કાચી કેરી અંદર. રેડી ને? હા. હા. હવે એને મિક્સ કરી નાખી. મિક્સ કરવાનું. રસો ઉમેરવો હોય તો ઉમેરવાનો. ઓકે. અહીંયા આગળ સેવ ઉસળ ખાવાનું ટ્રેન્ડિંગ કેવું છે કે આ કોર લગીની ડીશ ભરાવી જોઈએ, એમ તો ખાવાની મજા છે. બસ રેડી? ઓકે. આખી થેલી છે, એકદમ ક્યુટ બન છે, સોફ્ટ છે અને સાવ નાની સાઈઝમાં છે. જો સાહેબ, એક બનનું પેકેટ એક માણસ ખાઈ જાય, આરામથી ખાઈ જાય. રેગ્યુલર જમવાના ટાઈમે કોઈ બી એક બનનું પેકેટ આરામથી પતી જાય. આ છે ને, પહેલાં આપણે ચટણીથી શરૂઆત કરી, જેના સૌથી વધારે વખાણ કરે છે. લસણ ચટણી છે, ગાર્લિક ચટણી છે, સારી છે આ ચટણી. અને હવે આ લઈ કાં ઉસળની અંદર કાચી કેરીનું કોમ્બિનેશન મેં પહેલું જોયું કે અહીંયા બધા નાખતા હોય છે. અહીંયા સિઝનેબલ છે, કેરી અમને સિઝનમાં મળે છે એટલે ના નાખે છે. નહીં તો ગ્રીન ડુંગળી એટલી લીલી ડુંગળી અને જે ઉપરથી ઓલા વટાણા નાખે છે ને એની મજા થોડા કડક લાગે. એ વટાણા બોઇલ્ડ હોય. હા, એ અલગ મૂકી જ રાખે. અહીંયા વસ્તુ એ છે કે આપણે સેવ ઉસળ લીધું છે. કેટલાક લોકો એવા છે કે જે ખાલી સેવ રસો માંગે છે, એમ સેવ અને રસો, વટાણા નહીં. ઓકે. બધાને અનુકૂળ આવે ને એ રીતના છે બધું, કે જૈન ખાતા હોય તેને વાંધો ન આવે. જૈન આમાં છે
આ ચટણી એટલી નથી લીધી. આ જે સેવ તરી. હા, એને ખાવા માટે બીજી એક પ્લેટ લેવાની છે. ઉભા રહો રેવા. અચ્છા. એની મેં થોડોક રસો રેડજો. આની માથા? હા, એકદમ થોડોક રસો. એટલે ઘણા આમનામાં ટ્રાય કરતા હશે ને. હા, આપણે કંઈક નવું કર્યું. હા, આ રેગ્યુલર અમે લોકો આ રીતના ખાતા હોઈએ છીએ. હવે એને મિક્સ કરી દો થોડું, અને પછી બન સાથે ખાઈએ છીએ અમે લોકો. ઓકે. લોકો એકલા પણ ખાય છે. આ કોમ્બિનેશન કેવું લાગે ખબર છે? સૌરાષ્ટ્રમાં અમારે ત્યાં ભેળવાળાની દુકાન હોય ને ત્યાં તીખા મોરા મળે. તીખા મોરા એટલે આ ગાંઠિયા છે ને, તીખા ગાંઠિયા અને ભાવનગર ગાંઠિયા એનું મિશ્રણ હોય. એમાં 2-3 જાતની ચટણીઓ નાખી, ડુંગળી નાખીને શરૂ કરે. એ કોમ્બિનેશન એના જેવું લાગે થોડુંક. મજા આવી. જેમ ટાઈમ જતો જાય એમ ભીડ વધતી જાય. અહીંયા 3 વાગ્યા સુધીની પૂરી છે. 3 વાગ્યા સુધીને આવું ને આવું જોઈએ. એ લોકો સવારે ટિફિન ઘરેથી લઈને આવે છે, 3:30 જમવા બેસે. લ્યો સાહેબ, હવે લેવું જ પડે. હવે એમાં હાલે જ નહીં. ના, મને નહીં ફાવતું. ચીઝવાળું લ્યો. નહીં ફાવતું. મેં ચીઝ બટર ખાતો જ નથી. આટ લગીને પિઝા મેં ખાતા નથી. એમ આ જગ્યાએ છે ને સેવ ઉસળ ખાવા આવે છે. એની સાથે સાથે બાજુમાં આપણે જોયું વડાપાવ બનાવે છે. એ ભાઈ બે એક જ ગામના છે અને એ ભાઈને 5 વર્ષ થયા. એમાં 4-5 વેરાયટી બનાવે છે વડાપાવની. પણ એક એમ કહીને કે એક જ જગ્યાએ કમ્પ્લીટ પેકેજ છે. વડાપાવ, સેવ ઉસળ, સેવ તરી અને ખરેખર મજા આવી. નેચર બી સારો છે, જગ્યાએ બહુ મજા આવે એવી છે. આ છાશ છે મસાલાવાળી. સરસ છે. 10 રૂપિયાની કિંમત છે અને 100% આ જગ્યાએ મુલાકાત લેવા જેવી. જો તમે આ ગામમાં આવો તો આ ભાઈ ભાઈ સેવ ઉસળવાળાને ત્યાં 100% મુલાકાત લેવા જેવી. અને વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમે આ જગ્યાએ રહેતા હોય તો અહીંયા કોને કોને નાસ્તો કર્યો છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.